હેલો એવરીવન, વેલકમ ટુ સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલ. સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીએ 15મી નવેમ્બરના તમામ અગત્યના કરંટ અફેર. શરૂ કરીએ આજનો વિડીયો. સૌથી પહેલા તો આપણી જે ટેલિગ્રામ ચેનલ છે એને જોઈન કરી લેજો. સ્ટાર એજ્યુકેશનની તમામ ઓફિશિયલ અપડેટ તમને આ ટેલિગ્રામ ચેનલમાં મળતી રહેશે. તો માત્ર ટેલિગ્રામમાં જઈ તમે સર્ચ કરો સ્ટાર એજ્યુકેશન, આ પ્રકારે આપણી ટેલિગ્રામ ચેનલ તમને જોવા મળશે. શરૂ કરીએ હવે આજનો વિડીયો. શરૂ કરતા પહેલા જે મારા પેડ યુઝર છે એમને જણાવી દઉં કે સૌથી પહેલા તો આપણી એપ્લિકેશનમાં હું ઓક્ટોબર મહિનાના તમામ કરંટ અફેર છે, બરાબર, એ હું આવનારા 5 દિવસની અંદર પૂરા કરી દેવાનો છું. એના વિડીયો લેક્ચર્સ હવે બાકી છે. બાકી ઈ મેગેઝિન બધી જ અપલોડ થઈ ગઈ છે ઓક્ટોબર મહિનાની, બરાબર. વીક 1 થી લઈને 4th વીક સુધીની તમામ ઓક્ટોબર મહિનાની કરંટ અફેરની ઈ મેગેઝિન અપલોડ થઈ ચૂકી છે. તમે પીડીએફ ડાઉનલોડ કરી શકો છો, જે મારા પેઇડ યુઝર છે એના માટે, બરાબર. અને એમાં 1 થી લઈને 31 તારીખ સુધીના તમામ કરંટ અફેર છે કવર થઈ ચૂકેલા છે. માત્ર વિડીયો બાકી છે. વિડીયો આવનારા 5 દિવસની અંદર છે એપ્લિકેશનમાં અવેલેબલ થઈ જશે. ઓકે. અને બાકી રહેશે નવેમ્બરના 1 થી લઈને 14 તારીખ સુધીના, તો એ પણ હું આવનારા થોડાક દિવસોની અંદર છે અપડેટ કરી દઈશ, બરાબર. તો એ પછી છે જેટલા પણ કરંટ અફેર બાકી હતા એ બધા જ તમારે અપ ટુ ડેટ થઈ જશે. ઓકે. અને ત્યાર પછી કોશિશ એવી રહેશે કે હવે ડેઈલીનો વિડીયો ડેઈલી આવતો રહે. ઓકે. તો બાકી શરૂ કરીએ હવે આજનો વિડીયો. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં. હાલમાં જ સંયુક્ત રાષ્ટ્ર દ્વારા મિથેન વાયુની ટ્રેકિંગ માટે એક સેટેલાઇટ બનાવવાનું નક્કી કરવામાં આવેલું છે. આ સેટેલાઇટનું નામ શું છે? તો હાલમાં જ મિથેન વાયુની ટ્રેકિંગ માટે એક સેટેલાઇટનું નિર્માણ કરવા અંગે જાહેરાત કરવામાં આવી છે. અને આ COP27માં આ જાહેરાત કરવામાં આવેલી હતી, બરાબર, કે એક મિથેન વાયુ ટ્રેકિંગ માટે એક સેટેલાઇટ હોવો જોઈએ. તો આ સેટેલાઇટ છે એને તમામ દેશો ઉપયોગ કરી શકશે. ગ્લોબલી રીતે આ સેટેલાઇટ અવેલેબલ હશે. તો આ સેટેલાઇટનું નામ છે માર્સ. માર્સ એટલે મંગળ ઉપર જવાનું કે એવું કંઈ નથી. આ સેટેલાઇટનું નામ માર્સ છે, બરાબર. આ માર્સનું પૂરું નામ પણ છે. માર્સનું પૂરું નામ યાદ રાખવાનું છે તમારે. મિથેન એલર્ટ એન્ડ રિસ્પોન્સ સિસ્ટમ, આ માર્સનું પૂરું નામ છે. મિથેન એલર્ટ એન્ડ રિસ્પોન્સ સિસ્ટમ. તો આ ટાઈપનું આખું માર્સનું પૂરું નામ છે. આ તમારે યાદ રાખવાનું છે, બરાબર. માર્સ શેના માટે છે? તો કે મિથેન વાયુ છે, બરાબર, એનું ઉત્સર્જન કેટલું થાય છે એ જાણવા માટે. ખ્યાલ આવી ગયો? તો આ જાહેરાત કેમાં કરેલી? તો 27મી કોન્ફરન્સ ઓફ પાર્ટીમાં. ક્યાં થઈ ત્યાં? આ થઈ હતી ઇજિપ્તના શર્મલ શેખમાં. 27મી જે કોપ સમિટ છે, બરાબર, 27મી કોન્ફરન્સ ઓફ પાર્ટી કોની? તો કે યુનાઇટેડ નેશન્સ ફ્રેમવર્ક કન્વેન્શન ઓન ક્લાઇમેટ ચેન્જ, યુએનએફસીસી, જેને ટૂંકમાં આપણે યુએનએફસીસી તરીકે ઓળખીએ છીએ. તો યુનાઇટેડ નેશન્સ ફ્રેમવર્ક કન્વેન્શન ઓન ક્લાઇમેટ ચેન્જ એની 27મી કોન્ફરન્સ ઓફ પાર્ટી એટલે કે COP27 એ ક્યાં થઈ? ઇજિપ્તના શર્મલ શેખમાં, બરાબર. તો એમાં જાહેરાત કરેલી કે ભાઈ મિથેન વાયુ માટે ડિટેક્શન માટે એક સેટેલાઇટ હોવું જોઈએ. તો આ સેટેલાઇટનું નામ આપ્યું માર્સ, મિથેન એલર્ટ એન્ડ રિસ્પોન્સ સિસ્ટમ, બરાબર. બાકી મિથેન વિશે થોડીક ખબર હોવી જોઈએ કે રંગવિહીન અને ગંધવિહીન ગેસ છે, બરાબર. રંગહીન અને ગંધહીન ગેસ છે, બરાબર. અને સજીવો દ્વારા આનું ઉત્સર્જન થાય, બરાબર. માનવ પ્રેરિત ગેસ પણ કહી શકીએ, અથવા તો સજીવો પ્રેરિત ગેસ પણ આપણે એને કહી શકીએ. હવે મિથેન વાયુ છે, બરાબર, એ એટલું બધું અગત્યનો શા માટે છે? તો ગ્રીન હાઉસ ગેસ કહીએ ને, જેમ કે કાર્બન ડાયોક્સાઇડ છે, કાર્બન મોનોક્સાઇડ છે, આ બધા ગ્રીન હાઉસ ગેસ છે, SO2 ને બધા. તો હવે એની તુલનામાં આજે મિથેન વાયુ છે, સજીવો પ્રેરિત જે મિથેન વાયુ છે, એ જે આ ગ્રીન હાઉસ ગેસ છે ને, બરાબર, એના કરતા 80 ગણી વધારે વાતાવરણને ગરમ કરવાની ક્ષમતા ધરાવે છે, બરાબર. તો એટલો બધો વાતાવરણ માટે ઘાતક વાયુ છે, બરાબર. અને બાકી વાત કરું તો ઇન્ડિયન કાઉન્સિલ ઓફ એગ્રીકલ્ચર રિસર્ચ, બરાબર, ICAR, એમણે એન્ટી મિથેનોજેનિક ફીડ સપ્લિમેન્ટ તૈયાર કર્યું. એનું નામ છે હરિતધારા. એટલે કે મિથેન વાયુનું ઉત્સર્જન પ્રાણીઓમાં ઘટાડે, જેમ કે ગાય, ભેંસ એવા બધા પ્રાણીઓ છે, તો એમાં મિથેન વાયુનું ઉત્સર્જન સૌથી વધારે થાય. તો એ મિથેન વાયુનું ઉત્સર્જન ઓછું થાય એમનામાં, એ માટે એક ટેબ્લેટ અથવા તો એક સપ્લિમેન્ટ વિકસિત કરવામાં આવેલું, નામ છે હરિતધારા, બરાબર. અને આ હરિતધારા માત્ર મિથેન છે એનું ઉત્સર્જન ઓછું નથી કરતું પ્રાણીઓમાં, એ
દૂધ આપવાની ક્ષમતા છે એમાં પણ વધારો કરવામાં આવે છે. કેટલો? તો કે 17 થી લઈને 20% જેટલો વધારો કરાવી દે છે. ખ્યાલ આવે છે? તો આટલું બધું અગત્યનું છે. ત્યાર પછી વાત કરીએ તો નેક્સ્ટ છે વિશ્વ ડાયાબિટીસ દિવસ. વિશ્વ ડાયાબિટીસ દિવસ છે ગઈકાલે જતો રહ્યો, 14મી નવેમ્બરે હતો. આન્સર આવશે 14 નવેમ્બર. ઓપ્શન બી આપણો આન્સર થશે 14 નવેમ્બરે વિશ્વ બાળ દિવસ પણ હોય છે. બરાબર, જવાહરલાલ નહેરુની જન્મ જયંતિ એના વિશ્વ નહીં, રાષ્ટ્રીય બાળ દિવસ. બરાબર, રાષ્ટ્રીય બાળ દિવસ ક્યારે હોય? તો કે 14મી નવેમ્બરે. હા, તમને એવું પૂછે વિશ્વ બાળ દિવસ ક્યારે છે? તો 6 દિવસ પછી 20મી નવેમ્બરે. બરાબર, તો આ પણ ખાસ યાદ રાખવાનું છે. તો હાલમાં જ વિશ્વ ડાયાબિટીસ દિવસની ઉજવણી છે 14 નવેમ્બર 2022 ના રોજ કરવામાં આવેલી હતી. હવે ડાયાબિટીસ છે ને બે પ્રકારના હોય. તમે તમારા ઘરમાં વડીલો આગળ સાંભળેલું હશે કે કોઈકને ડોક્ટર છે ડાયાબિટીસ માટે ઇન્જેક્શન સજેસ્ટ કરે છે અને કોઈકને ટેબ્લેટ્સ આપે છે. બરાબર, તો એવું શા માટે થાય છે? તો ડાયાબિટીસ છે બે પ્રકારના હોય. બરાબર, એક તો હોય ટાઈપ 1 ડાયાબિટીસ અને બીજું હોય ટાઈપ 2 ડાયાબિટીસ. બરાબર, હવે જે ટાઈપ 1 ડાયાબિટીસ છે ને, બરાબર, એમાં ઇન્સ્યુલિન ઉત્પન્ન ના થાય. તો ટાઈપ 1 ડાયાબિટીસ વાળા માટે ઇન્સ્યુલિન ઉત્પન્ન ના થાય તો એવા જે દર્દીઓ છે એને ઇન્સ્યુલિનના ઇન્જેક્શન લેવા પડે. બરાબર, એના માટે કોઈ ટેબ્લેટ્સ છે, બરાબર, એ કામ આવતી નથી. પણ ટાઈપ 2 ના જે ડાયાબિટીસ છે એને કઈ રીતનું ડાયાબિટીસ હોય? તો ઇન્સ્યુલિનનું ઉત્પાદન શરીરમાં થતું હોય પણ જરૂરિયાતની માત્રા કરતા ઓછું થાય. તો ડોક્ટર એવી દવા આપે કે એનાથી ઇન્સ્યુલિનનું ઉત્પાદન વધારે થાય શરીરની અંદર. બરાબર, અને એને શરીરને ગ્લુકોઝને કંટ્રોલ કરવામાં બેલેન્સ કરે. ખ્યાલ આવે છે? તો આવી રીતે ટાઈપ 1 અને ટાઈપ 2 એમ બે પ્રકારના ડાયાબિટીસ હોય છે. બરાબર, તો એટલા માટે કોઈક ડોક્ટર છે એ કોઈક દર્દીને ક્યારેક ઇન્જેક્શન ઇન્સ્યુલિનના સલાહ કરતું હોય છે અને કોઈકને ટેબ્લેટ. મોટા ભાગના છે, બરાબર, જે દર્દીઓ છે એ ટાઈપ 2 ડાયાબિટીસ ધરાવતા હોય એવા દર્દીઓની સંખ્યા વધારે હોય, કેમ કે ઉંમર જતા જતા છે ઇન્સ્યુલિન ઉત્પન્ન થવાની કેપેસિટી છે શરીરમાં ઘટતી જાય. તો ટાઈપ 2 ડાયાબિટીસ વાળા દર્દીઓની સંખ્યા વધારે હોય કમ્પેર ટુ ટાઈપ 1. આ ધ્યાન રાખજો. બાકી થીમ છે આની 2022 માટે એ પણ આપણે યાદ રાખીશું, એક્સેસ ટુ ડાયાબિટીસ કેર. આની થીમ છે શરૂઆત આની 1991 માંથી હતી. WHO અને IDF આંતરરાષ્ટ્રીય ડાયાબિટીસ ફેડરેશન બંને મળીને આની ઉજવણી કરે છે. નેક્સ્ટ છે IBS બ્લાઇન્ડ ફૂટબોલ વિમેન્સ એશિયન અથવા તો ઓસેનિયા ચેમ્પિયનશિપ 2022 નું આયોજન કયા દેશમાં થશે? બ્લાઇન્ડ ફૂટબોલ વિમેન્સ એશિયન ચેમ્પિયનશિપ છે એનું આયોજન આપણા ભારતમાં થશે. ઓપ્શન સી આપણો આન્સર થશે. તો આનું આયોજન છે ભારતમાં કરવામાં આવશે. ભારતમાં કયા રાજ્યમાં થશે? તો કે કેરળમાં. કેરળમાં કઈ જગ્યાએ? તો કે કોચીમાં. તો ભારતની અંદર આનું આયોજન થવાનું છે કેરળના કોચી ખાતે. અને ઇવેન્ટ કેટલી અગત્યની છે આપણા માટે હું તમને હમણાં કહું એટલે ખબર પડશે. તો આ એક ક્વોલિફાયર ઇવેન્ટ હશે. શેના માટે ક્વોલિફાયર ઇવેન્ટ હશે? તો કે એક તો વર્લ્ડ ચેમ્પિયનશિપ જે બર્મિંગહામમાં યોજાવાની છે એના માટે 2022માં જે વર્લ્ડ ચેમ્પિયનશિપ થવાની છે ને બર્મિંગહામમાં, તો એના માટેનો આ ક્વોલિફાયર ઇવેન્ટ હશે. અને બીજી છે પેરિસ પેરા ઓલિમ્પિક 2024, એના માટે ક્વોલિફાયર ઇવેન્ટ હશે. ક્વોલિફાયર એટલે કે તમે જો આમાં સારું પરફોર્મન્સ હોય તમારું, તો તમને આવનારી જે મોટી સ્પર્ધાઓ છે એના માટે તમે ભાગ લેવા માટે સક્ષમ છો. તો ક્વોલિફાયર ઇવેન્ટ છે આ પેરિસ પેરા ઓલિમ્પિક માટેની અને વર્લ્ડ ચેમ્પિયનશિપ બર્મિંગહામ માટેની. બરાબર, તો આ ખાસ ધ્યાન રાખીશું. જે હમણાં આની પહેલાના જે પેરા ઓલિમ્પિક ગયેલા, બરાબર, એ જાપાનના ટોક્યોમાં થયેલા હતા 2021માં, જેમાં ભારતે 7 મેડલ મેળવેલા. એમાંથી એક ગોલ્ડ મેડલ હતો જે આપણને ભારતમાં કોને અપાવેલો? નીરજ ચોપડાએ. બાકી 2 સિલ્વર હતા અને 3 બ્રોન્ઝ મેડલ હતા. એમાં ભારતની હોકી ટીમ પણ આપણને બ્રોન્ઝ મેડલ અપાવીને ગઈ. બરાબર, તો ઘણા લાંબા ટાઈમ પછી છે આપણે હોકીમાં પણ મેડલ મેળવેલો. તો આ તો થઈ ઓલિમ્પિકની વાત. અને હવે પછીના ફ્રાન્સના પેરિસમાં થવાના છે. ખ્યાલ આવી ગયો એટલું? બાકી વર્લ્ડ ચેમ્પિયનશિપ છે બર્મિંગહામમાં થવાની ઇંગ્લેન્ડમાં. બરાબર, આ બર્મિંગહામ છે ત્યાં આ સિવાય પણ એક બીજી મોટી હમણાં જ સ્પોર્ટ્સની ઇવેન્ટ થયેલી છે. કોઈને યાદ છે? મને કોમેન્ટમાં આન્સર લખીને તમારે કહેવાનું છે. બરાબર, જોઈએ કેટલા લોકો જવાબ આપે છે. ત્યાર પછી નેક્સ્ટ વાત કરું તો હવે આ જે અત્યારે બ્લાઇન્ડ ફૂટબોલ વિમેન ચેમ્પિયનશિપ છે એમાં કયા કયા દેશો ભાગ લેશે?
તો ચીન છે, ભારત છે, થાઈલેન્ડ છે, મલેશિયા, કઝાકિસ્તાન, દક્ષિણ કોરિયા, જાપાન, ઈરાન, ઓસ્ટ્રેલિયા અને ઉઝબેકિસ્તાન આવા બધા દેશો છે આની અંદર ભાગ લેવાના છે. નેક્સ્ટ છે કે કબડ્ડી વર્લ્ડ કપ 2025 નું આયોજન કયા દેશમાં થશે? પહેલી વખત એવું થશે કે ભાઈ એશિયાની 12 કબડ્ડી વર્લ્ડ કપ નું આયોજન થવાનું છે અને ક્યાં થશે તો કે ઇંગ્લેન્ડમાં. ઓપ્શન બી અહીંયા આપણો આન્સર થશે ઇંગ્લેન્ડમાં, અથવા તો એને યુકે પણ કહી શકો. યુકેના વેસ્ટ મિડલેન્ડ ક્ષેત્ર છે ત્યાં આ કબડ્ડી વર્લ્ડ કપ 2025 નું આયોજન થશે. સૌથી પહેલી વખત એશિયાની બહાર આનું આયોજન થશે. બાકી કબડ્ડી માટે સૌથી પ્રખ્યાત ખેલાડીઓ, બરાબર, સૌથી પ્રસિદ્ધ ખેલાડીઓ, શ્રેષ્ઠ ખેલાડીઓ જોવા મળતા હોય તે ભારત, પાકિસ્તાન અને ઈરાનમાં જોવા મળે છે. બરાબર, ત્યાંથી આગળ જઈએ તો ભારતની સૌથી લાંબી ક્રૂઝ સેવા ઉત્તર પ્રદેશના વારાણસીથી લઈને કયા જંકશન સુધી શરૂ થશે? ઓપ્શન આપેલા છે, બરાબર, અને જો તમે દિબ્રુગઢ કહેતા હોય તો તમારો આન્સર સાચો છે. તો ઓપ્શન સી અહીંયા આપણો આન્સર થશે. તો સૌથી લાંબી ક્રૂઝ સેવા છે, બરાબર, એ ઉત્તર પ્રદેશના વારાણસીથી લઈ આસામના દિબ્રુગઢ સુધી શરૂ થશે. આ તમે જોવો છો, આ છે સૌથી લાંબી ક્રૂઝ સેવા છે. હવે ક્રૂઝ તો લાંબી નથી, પણ જે એનું ડિસ્ટન્સ છે ને એ લાંબુ છે, બરાબર. તો આ ઉત્તર પ્રદેશના વારાણસીથી લઈ અને આ શિપ ક્યાં સુધી જશે તો કે આસામના દિબ્રુગઢ સુધી જશે, બરાબર. અને બાકી વાત કરું તો આ શરૂઆત ક્યારે થશે આની? તો જાન્યુઆરી 2023 થી આ ક્રૂઝ સેવાની શરૂઆત થશે. વારાણસીથી લઈ કોલકાતા, ઢાકા, બરાબર, અને ત્યાંથી બોગીબીલ અને ત્યાંથી પછી દિબ્રુગઢ, આવી રીતે આખો રૂટ છે, બરાબર. તો કુલ 50 દિવસની આખી આની ટૂર હશે. આ જે ક્રૂઝ સેવા છે કુલ કેટલા દિવસ માટે ચાલશે તો કે 50 દિવસ સુધી ચાલશે અને 27 નદી પ્રણાલીઓ છે એને આની અંદર આવરી લીધી છે અને વર્લ્ડ હેરિટેજ સાઇટ સહિત કુલ 50 થી વધુ પ્રવાસન સ્થળો છે એ આ ક્રૂઝ સેવા દેખાડશે, બરાબર. બાકી આનો જે આ પ્રવાસ છે ભારત બાંગ્લાદેશને વિશ્વના રિવર ક્રૂઝ મેપમાં પણ મૂકશે, બરાબર. આ પણ ખાસ યાદ રાખવાનું. નેક્સ્ટ છે કે હાલમાં જ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી એમના દ્વારા લોન્ચ કરવામાં આવેલ શ્રી નાદ પ્રભુ કેમ્પેગોડા એમની પ્રતિમાને શું નામ આપેલું છે? તો અહીંયા તમને ઓપ્શન આપેલા છે અને આ શ્રીનાદ પ્રભુ કેમ્પેગોડા એમની જે પ્રતિમા છે એ કેટલા ફૂટ ઊંચી છે પેલા તો એ યાદ રાખો, 108 ફૂટ ઊંચી છે, બરાબર. અને આને નામ આપેલું છે સ્ટેચ્યુ ઓફ પ્રોસ્પેરિટી. ઓપ્શન બી અહીંયા આપણો આન્સર થશે. હાલમાં જ આ જે કેમ્પેગોડા છે, બરાબર, એમની પ્રતિમાનું હાલમાં જ પ્રધાનમંત્રી દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવેલું છે, બરાબર. શ્રીનાથ પ્રભુ કેમ્પેગોડા એમની પ્રતિમાનું હાલમાં જ અનાવરણ કર્યું પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ. અને ક્યાંથી કરેલું તો કે કર્ણાટકમાંથી, કર્ણાટકના બેંગ્લોર ખાતેથી. તો 108 ફૂટ ઊંચી પ્રતિમા છે. આમાં ક્યાંથી કરેલું એ લખવાનું રહી ગયું છે, પણ તમે યાદ અહીંયા નોટ્સ બનાવતા હોય અથવા તો પીડીએફ ની પ્રિન્ટો કાઢતા હોય તો ત્યાં આ નોટ ડાઉન કરી લેજો. તો આ પ્રતિમાની ઊંચાઈ કેટલી? 108 ફૂટ, એટલું ક્લિયર થઈ ગયું. હવે સ્ટેચ્યુ ઓફ યુનિટીના જે નિર્માણ કરતા છે રામવી સુતાર, બરાબર, તો એમણે જ આનું નિર્માણ કરેલું છે. તો સ્ટેચ્યુ ઓફ યુનિટીની ઊંચાઈ પણ યાદ રાખી લઈએ, 182, પણ મીટર કે ફૂટ તો કે મીટર, બરાબર. અહીંયા ફૂટમાં છે પણ જે સ્ટેચ્યુ ઓફ યુનિટી છે એ મીટરમાં છે, 182 મીટર, બરાબર. તો રામવી સુતારે જ આનું નિર્માણ કરેલું છે, જેણે સ્ટેચ્યુ ઓફ યુનિટીનું નિર્માણ કરેલું છે. બાકી એમાં કયું મેટલ કેટલું વાપરેલું એ યાદ રાખી શકો છો. 120 ટન સ્ટીલ છે, 98 ટન બ્રોન્ઝ છે, બરાબર. બાકી આ ઉપરાંત ચેન્નાઈ ખાતેથી છે કયું રેલવે સ્ટેશન તો કે ક્રાંતિવીર સંગોલી રાયન્ના, બરાબર. ક્રાંતિવીર સંગોલી રાયન્ના રેલવે સ્ટેશન છે. ત્યાંથી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ ચેન્નાઈથી મૈસૂર સુધીની વંદે ભારત ટ્રેન છે એને લીલી ઝંડી આપેલી હતી. ત્યાંથી ક્યાં સુધીની? ચેન્નાઈથી મૈસૂર સુધીની વંદે ભારત ટ્રેન, બરાબર. આ બધું ખાસ ધ્યાન રાખજો. અને બાકી શ્રીનાથ પ્રભુ કેમ્પેગોડા છે, બરાબર, એ વિજય સામ્રાજ્યના એક મહાન શાસકમાંથી એક છે. તો એટલા માટે આ મહત્વ. વાત કરીએ ક્વિક ન્યૂઝની. ક્વિક ન્યૂઝમાં સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં. હાલમાં જ અમૂર ફાલ્કન ફેસ્ટિવલ એની 7મી આવૃત્તિનું આયોજન ભારતના કયા રાજ્યમાં કરવામાં આવેલું
તો આ મણિપુર રાજ્યમાં કરવામાં આવેલું. આન્સર આવશે મણિપુર. નેક્સ્ટ ક્વેશ્ચન છે, હાલમાં જ આસિયાન ઇન્ડિયા સાયન્સ એન્ડ ટેકનોલોજી ફંડ એના માટે ભારતે કેટલું યોગદાન આપેલું? ભારતે યોગદાન આપેલું $5 મિલિયન. ભારતના કયા રાજ્યએ રિસ્પોન્સિબલ ટુરિઝમ ગ્લોબલ એવોર્ડ મેળવ્યો છે? તો રિસ્પોન્સિબલ ટુરિઝમ ગ્લોબલ એવોર્ડ મેળવ્યો કેરળ. આઈસીસીના ચેરમેન તરીકે ન્યુઝીલેન્ડના ગ્રેગ બાર્કલી કુલ કેટલામી વખત એટલે આ તો બીજી વખત તો ચૂંટાઈ જ છે, પણ કુલ કેટલા વર્ષ માટે ચૂંટાયા છે? તો 2 વર્ષ માટે ચૂંટાયા છે. અને સીઓ પણ છે ત્યારે આઈસીસીના જોફ અલાર્ડિસ. બરાબર, આ ખાસ એટલું આમાંથી યાદ રાખીશું. નેક્સ્ટ છે કે ભારતીય નૌસેના દ્વારા હાલમાં જ કયા નામથી એક ઓફશોર સિક્યુરિટી એક્સરસાઇઝ શરૂ કરવામાં આવી છે? નૌસેનાએ શરૂ કરી છે. ક્વેશ્ચન એમ પણ પૂછે કે કોણે શરૂ કરી, તો નૌસેનાએ. અને અત્યારે એક્સરસાઇઝનું નામ પૂછ્યું છે તો પ્રસ્થાન. પ્રશ્ન એમ પણ પૂછે કયા સ્થળે, તો યાદ રાખજો મુંબઈ. આયોજન ક્યાં થયું, તો કે મુંબઈમાં. એના પછીનો નેક્સ્ટ ક્વેશ્ચન છે કે હાલમાં જ ભારતનું પ્રથમ હાઇડ્રોજન ફ્યુઅલ સેલ કટારમન વેસલ એ કયા રાજ્ય માટે બનાવવામાં આવશે? તો ઉત્તર પ્રદેશના વારાણસી માટે બનાવવામાં આવશે. નિર્માણ કોણ કરશે, તો કે કોચી શિપયાર્ડ લિમિટેડ. T20 વર્લ્ડ કપ 2022 નું ટાઇટલ હાલમાં કોણે મેળવેલું? તો ઇંગ્લેન્ડે ટાઇટલ જીતી લીધું પાકિસ્તાનને હરાવીને. કેટલી વિકેટથી હરાવ્યું, તો કે 5 વિકેટથી. ભારત યુએસ આર્થિક અને નાણાકીય ભાગીદારી એની કેટલામી મંત્રી સ્તરીય બેઠકનું આયોજન હાલમાં થયું? તો એની 9મી મંત્રી સ્તરીય બેઠકનું આયોજન હાલમાં થયેલું. અને લાસ્ટ ક્વેશ્ચન આજના વિડીયોનો, 19મી આસિયાન ભારત સમિટમાં ભારતના ઉપરાષ્ટ્રપતિ જયદીપ ધનખરે હાજરી આપેલી આ કયા દેશમાં યોજાઈ હતી? તો આ કંબોડિયામાં યોજાયેલી હતી. બસ અહીંયા આટલું રાખીએ આજના વિડીયોમાં. 15મી નવેમ્બરનો વિડીયો અહીંયા હું સમાપ્ત કરું. મળીએ આવતીકાલે 16મી નવેમ્બરના વિડીયોમાં. અને બાકી રહેલા વિડીયો છે 1 by 1 બધા આવતા રહેશે. ઓક્ટોબરના જેટલા પણ બાકી છે, બરાબર, તો એ આવતા રહેશે. હમણાં છેલ્લા 2 દિવસથી 1-2 વિડીયો અપલોડ કરેલા છે. ધીમે ધીમે હવે સ્પીડ અને ફ્રીક્વન્સી વધશે વિડીયોની, બરાબર. તો ધીમે ધીમે કરંટ અફેર પૂરા થાય પછી બીજા સબ્જેક્ટ પણ આપણે ચાલુ કરવાના છે આપણી ચેનલ ઉપર અને એપ્લિકેશનમાં, બરાબર. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી રજા લઈએ. આવજો, બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી. થેન્ક યુ ફોર વોચિંગ સ્ટાર એજ્યુકેશન.